ખુશી ફેશન ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે બેલ આઇકન પણ દબાવો અમારા લેટેસ્ટ વિડીયોની જાણકારી માટે। હેલો ગાઈસ, વેલકમ બેક ટુ ખુશી ફેશન ગુજરાતી। આજના વિડીયોમાં આપણે શીખવાના છે પ્રિન્સેસ કટમાં આ પ્રમાણે જો પાઇપિંગ કરવાની હોય તો કેવી રીતે કરી શકીએ। એકદમ સહેલી રીત બતાવીશ, તો વિડીયોને લાસ્ટ સુધી જરૂરથી જોજો। અને આપણા લાઈવ ક્લાસ ચાલે છે, એમાં ડ્રેસનું કટિંગ અને સ્ટિચિંગ બતાવું છું, અને હિન્દી ચેનલમાં બ્લાઉઝનું કટિંગ અને સ્ટિચિંગ। તો બંને ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે બેલ આઇકન દબાવી લેજો, તેથી આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। તો ચાલો શરૂઆત કરીએ। તો સૌથી પહેલાં પ્રિન્સેસ ભાગ છે અને આ આગળનો ભાગ છે। તો આગળ હૂક છે, તો આ બે ભાગ અલગ છે। આ હૂક હોય તો આ બે ભાગ અલગ હોય, બાકી જોઈન્ટ હોય। અને આ જે ભાગ છે તે પ્રિન્સેસ ભાગ છે, બે સામસામા હોવા જોઈએ। તો હવે આપણે આમાં માપી લેવાની દોરી આ પ્રમાણે થોડીક મોટી રાખવાની, જેટલું પણ માપ હોય એના કરતાં, અને એની ડબલ કરી દેવાની। બંને બાજુ આવશે એટલે અહીંયાથી કટ કરી દેવાની। આમાં આ માપની આવી ગઈ। હવે આપણે જે પણ કપડાની પાઇપિંગ કરવાની હોય એ કપડું લઈ લેવાનું। તો આ કપડાની આપણે પાઇપિંગ કરવાની છે, તો આ કપડું આપણે લઈ લીધું છે, અને જોઈન્ટ ના આવે એ રીતે આ પ્રમાણે માપી લેવાનું ક્રોસમાં, સીધું નહીં। આ જે ભાગ છે કિનારી છે, આ સીધો ભાગ હોય તો આને પાઇપિંગ હંમેશા ઉરેફ હોય, તો અહીંયાથી આમ ક્રોસ આપણે કરી લઈએ। હંમેશા પાઇપિંગ માટે ક્રોસ કપડું જ યુઝ કરીએ આ પ્રમાણે। તો આ બે પાઇપિંગ માટે આપણે પટ્ટી કટ કરી લીધી છે, ઉરેપ છે આ પ્રમાણે। સિંગલ ચાપની જરૂર પડશે, આપણે પહેલેથી જ લગાવી દીધી છે। તો આને હવે બે ટુકડા કરી દેવાના, બંને બાજુ એક એક। હવે આને અંદર રાખવાની દોરી, અને અહીંયાથી આ રીતે ફોલ્ડ કરી દેવાનું। આ જે ભાગ હોય તે ઉરેપ હોય એટલે ખેંચી લેવાનો, એટલે અંદરની સાઈડ છે તે પાઇપિંગ છે તે કડક થશે, લૂઝ નહીં થાય, બાકી પાઇપિંગ લૂઝ થઈ જાય। તો આ પ્રમાણે પાઇપિંગ પહેલાં બનાવી લેવાની। પાઇપિંગ બનાવ્યા પછી અહીંયાનો જે ભાગ છે તે વધારે છે, તો એને કટ કરી લેવાનો, જેટલો ચાપમાં આવે એટલો જ। અને આમાં કવર થઈ જશે, આ અંદરની સાઈડ જતું રહેશે, એટલે જેટલું ચાપ જેટલી સિલાઈ આપણે મારતા હોય એટલું જ, અને બંને ભાગ સરખા રાખવાના। હવે આપણે આ પ્રિન્સેસ ભાગમાં પાઇપિંગ લગાડવાની છે, તો આપણે આ જે ભાગ હોય એમાં આપણે પહેલાં લગાડી લેવાની, અહીંયાથી આ પ્રમાણે। બીજી બાજુ પણ આ જ રીતે। થોડીક મોટી જ બનાવવાની, ઘટવી ન જોઈએ, વધે એનો વાંધો નહીં।
એવું હોય તો હવે આને કટ કરી દેવાનું। તો આ પ્રમાણે પહેલાં આ ભાગમાં મૂકી લેવાની, એના પછી આ ભાગ લઈ લેવાનો, આ ભાગ આમાં લાગશે આ પ્રમાણે। તો અને આમાં આ બાજુનો ભાગ લાગે આ પ્રમાણે। તો આને આ પ્રમાણે અહીંયાથી બરાબર રાખવાનું। તો આપણે અહીંયાથી શરૂઆત કરવાની। આ ભાગ જે છે તે થોડોક અહીંયા ખેંચાઈ ગયેલો હોય એટલે આને થોડોક ટાઈટ રાખવાનો, બાકી નીચેનો ભાગ છે તે ટૂંકો થશે। તો આ તમે જોઈ શકો પાઇપિંગ આપણે પરફેક્ટલી બનાવી દીધી છે। આ પ્રમાણે થાય। બીજી બાજુ પણ આપણે પાઇપિંગ બનાવી દઈએ, પછી આપણે બંને ભાગ જોઈ લેશું। આમાં અહીંયા જે કપડું વધારે હોય પાઇપિંગનું તો એને કટ કરી દેવાનું। આમાં આપણે નીચેથી ચાલુ કરવાનું આ પ્રમાણે। તો અહીંયા પણ તમે જોઈ શકો એકદમ ફિનિશિંગમાં। તો અહીંયા તમે જોઈ શકો બંને બાજુ આપણે પરફેક્ટલી આપણે પાઇપિંગ લગાવી દીધી છે એકદમ ફિનિશિંગમાં તમે જોઈ શકો। અને બીજી બાજુ પણ આપણે આ બાજુ અહીંયાનો જે ભાગ છે ત્યાં આ રીતે પફ આવવો જોઈએ, એના હિસાબે અહીંયાથી તમને ફ્લેટ નહીં દેખાય, પફ હશે તો પફ હશે તો જ પરફેક્ટ ફિટિંગ આવશે। તો બંને બાજુ આપણે પાઇપિંગ કરી દીધી છે। તો આજનો અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂર બતાવો। જો અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને અમારા ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરો। મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો।